હવે વાત કરીએ બજારના સુપરસ્ટાર સાથે તો CNBC બજાર આ શુક્રવારે એટલે કે 11મી જુલાઈ 2022ના રોજ 8 વર્ષ પૂરા કરી રહી છે. 8 વર્ષ પૂરા કરવા પર CNBC બજાર તમારા માટે આ અને આવતું આખું સપ્તાહ ખાસ રજૂઆત લાવી રહ્યું છે. અને આજે આપણી સાથે આ અંતર્ગત ELIXIR ઇક્વિટીઝના ડિરેક્ટર દિપન મહેતા જોડાયા છે. દિપન, ઘણું સ્વાગત છે તમારું. અને CNBC બજારને જોતામાં 8 વર્ષ પૂરા થઈ ગયા અને આ મારી 8 વર્ષની જર્નીમાં તમારો ઘણો બધો મોટો ભાગ છે, કારણ કે તમે જો ના હોતે તો અમે CNBC બજારની જે અત્યારે પોઝિશન છે એ ન હોતે, કારણ કે જે દર્શકોના જે તમે પ્રોબ્લેમ સોલ્વ કરો છો અમને ઘણું બધું શીખવા મળતું હોય છે. તમારી આ 8 વર્ષની જર્ની કેવી રહી? Yeah, Preeti, thank you for having me on your show and ખૂબ આભાર and congratulations for completing 8 years. I think channel is very successful અને આ એક નીશ હતું જેની ખાસ જ જરૂરત હતી, એસ્પેશિયલી કે આટલા બધા ગુજરાતીઓ શેર બજારમાં કામ કરે છે and to communicate to them in their own language from the market perspective, I think બહુ જ important હતું. and I think CNBC Bajarni Aki team have done a fabulous job in terms of educating the investors and keeping them well informed, giving them advice as well as guiding them from time to time. અને છેલ્લા 8 વર્ષમાં તો આપણે જોયું છે ઘણું ખરું ઉથર પાથર થઈ ગઈ છે માર્કેટમાં. we've had the COVID વોર થયો છે, એ પહેલા IL&FS ની ક્રાઇસિસના કારણે બેન્કિંગમાં ક્રાઇસિસ થઈ છે, and we have had many good times as well. So congratulations once again on completing 8 years, and I look forward to the next not 8 but 80 years of very successful news channel from CNBC Bajar. જી દીપન, પણ આપણે બધા બહુ ઓલ્ડ થઈ ગયા હશું એન્ડ આઈ ડોન્ટ નો આપણે ત્યારે હશું બી કે નહીં, પણ મે બી ચેનલ વિલ ગો ઓન. અને તમે જે કહ્યું કે 8 વર્ષ ઇઝ અ લોંગ ટાઈમ, અને યુ નો ધીસ 8 years have been really important because આપણે ગવર્મેન્ટ આવતા નવી જોઈ અને ત્યારબાદ આપણે એટલા બધા ચેન્જીસ આવતા જોયા છે. ડિમોનેટાઇઝેશન આવ્યું, GST ઇન્ટ્રોડક્શન થયું, જનધન અકાઉન્ટ્સ આવ્યા, ઘણા બધા આ ઇકોનોમીમાં જોડાઈ ગયા એક્ટિવ રીતે, ને એ બધું જ અમે કવર કર્યું. તો આઈ થિંક આપણે એક ઇમ્પોર્ટન્ટ ઈરા થ્રુ પાસ થયા, અને ઈરા CNBC બજારે પણ પાસ કરી અને કવર કર્યું. અને ઓફકોર્સ જે મેં કહ્યું કે તમારા જેવા એક્સપર્ટ્સ ના હોય તો ચેનલ ચાલી જ ન શકે. પણ દીપન, કમિંગ બેક ટુ પ્રેઝન્ટ સિચ્યુએશન, માર્કેટ્સ, માર્કેટ પણ આ 8 વર્ષમાં ઘણું મૂવ થઈ ગયું છે, અને આપણે ઘણા બધા પીક્સ જોયા છે, ઘણા બધા ચેન્જિંગ રિફોર્મ્સ જોયા છે. અત્યારે આપણે જોઈએ તો માર્કેટમાં ખાસી એવી વોલેટિલિટી રહી છે. મે બી અત્યારે આપણે થોડું ઓછું વિટનેસ કરી રહ્યા છે, એક સ્ટેબલ થતાં શું તમે જોઈ રહ્યા છો? માર્કેટ ઓફકોર્સ ઉતાર ચઢાવ તો રહે છે, પણ તમને એમ લાગે છે કે ગ્લોબલ જે માર્કેટની સિચ્યુએશન છે એની વધારે ઇફેક્ટ આપણે લઈ રહ્યા છે? અને એ શું સાચી વાત છે કે આર વી રિએક્ટિંગ નોર્મલી ઓર વી આર ઓવર રિએક્ટિંગ? One last thing, કે છેલ્લા 8 વર્ષ have been also very good for the country, notwithstanding pandemic and everything. I think last 8 years have been very good for investors as well, so we must keep that in mind. Coming back to present, I think જે પણ bad news છે ધીરે ડિસ્કાઉન્ટ થઈ રહ્યા છે. આપણે જે ફિયર હતું ઇન્ફ્લેશનનું ગ્લોબલી as well as in India, high oil prices, recession, I think generally બધું ડિસ્કાઉન્ટ થઈ રહ્યું છે. જે વોર થઈ રહી છે યુરોપમાં એનો જે અસર હશે એ પણ લગભગ ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. અને મારા ખ્યાલથી અગર કોઈ ફ્રેશ બેડ ન્યૂઝ નથી આવતું અને આ જ રીતના જે આપણે જોયું છે કમોડિટી પ્રાઇસીસ હજી ઘટતી જશે અને યુએસમાં એટલું ખરાબ સિચ્યુએશન નહીં આવે as far as recession is concerned, તો maybe we can keep our fingers crossed કે the worst is over અને market can have time wise correction. એટલે આ જ ટ્રેડિંગ રેન્જમાં it can go on for maybe few more weeks or even months, but generally I think long term will start to improve from this point on. અને જે સૌથી મોટી જે ચેલેન્જ છે ઇન્ફ્લેશન છે, that જેમ આ વર્ષ પતતું જશે and as we go into 2023, તો બેઝ ઇફેક્ટ આવતો જશે and automatically inflation will start to come under control. Fortunately, despite all these challenges, domestic demand જે છે એ ઘણું જ સ્ટ્રોંગ છે. અને એ આપણે જરૂરથી પ્રશ્ન પૂછશું મેનેજમેન્ટોને કે ડોમેસ્ટિક ડિમાન્ડ તમારી કેવી છે જ્યારે એ લોકો જૂન ક્વાર્ટરના રિઝલ્ટ ડિક્લેર કરશે
from next month onwards. એબ્સોલ્યુટલી, કારણ કે આ ક્વાર્ટર ઇઝ ગોઈંગ ટુ બી રિયલી ઇન્ટરેસ્ટિંગ, કારણ કે આપણે ઇન્ફ્લેશન એટ પીક જોયું તો પણ જો ડોમેસ્ટિક કંપનીઝના જો રિઝલ્ટ સારા આવે છે તો ઇટ વુડ બી રિયલી વર્થ વાઇલ ટુ નો કે કઈ રીતે એમને મેનેજ કર્યું છે. પણ કમિંગ બેક ટુ ઇન્ફ્લેશન, બિકોઝ એ મારો નેક્સ્ટ સવાલ હતો તમને, ડોમેસ્ટિક ઇન્ફ્લેશન વર્સિસ ગ્લોબલ ઇન્ફ્લેશન ઓર રાધર રિસેશન. હવે રિસેશન પણ કહી રહ્યા છે, વચ્ચે કહી રહ્યા છે, નથી કહી રહ્યા, આપણે ખબર નથી. ફેડ ઇઝ ઓલ્સો કન્ફ્યુઝ કે હવે આગળ શું કરવું. તમને શું લાગે છે, હાઉ આર વી ટેકલિંગ, અને કેટલી ગ્લોબલ ઇન્ફ્લેશન રિસેશનની અસર આગળ જતાં ડોમેસ્ટિકલી આપણે અહીંયા જોઈ શકીએ છીએ? જો ઇન્ડિયામાં ઇન્ફ્લેશન આવે છે ઓનલી બીકોઝ ઓફ ગ્લોબલ ફેક્ટર્સ. અધરવાઇઝ આપણી પાસે બધી જ મેન્યુફેક્ચરિંગ કેપેસિટી છે, એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ પણ છે, સર્વિસીસની કોઈ શોર્ટેજ નથી. આપણો સૌથી મોટો પ્રોબ્લેમ ઇઝ ઓઇલ પ્રાઇસીસ. અને ઓઇલ પ્રાઇસીસના કારણે અને બીજા જે અમુક મેટલ્સ અને અમુક બીજી કમોડિટીઝના કારણે જ અહીંયા ઇન્ફ્લેશન આવે છે. અને બીજી બધા જે પણ કમોડિટીઝ છે, મેટલ્સ છે, કોલ છે, ઓલ ધોઝ પ્રાઇસીસ હેવ કરેક્ટેડ સિગ્નિફિકન્ટલી અને નોર્મલ ઝોનમાં આવી ગયા છે. આ એક ઓઇલ પ્રાઇસીસ જ છે જે હજી $110 આસપાસ ફરતું રહે છે, એટલે બિટવીન 105 and 125ની રેન્જ પકડે છે. આઈ થિંક જ્યાં સુધી ઓઇલ પ્રાઇસીસ આખું કરેક્ટ થઈને ડિસ્કાઉન્ટ નહીં થઈ જાય, we may have to deal with this high inflation. But hopefully, I think oil prices agar correct થઈ જાય છે because of recession in US and whatever is happening rest of the world, then I would say that inflation is not such a big problem going forward. એટલે ઓઇલ પ્રાઇસ જે છે એ આપણી દુખતી નર્વ છે, અને ધારો કે ત્યાં આગળ થોડી રિલીફ મળી જાય છે તો આઈ થિંક વી શુડ બી ડુઈંગ જસ્ટ ફાઇન. આપણે અત્યારે આપણે જોઈએ તો ઓઇલ પ્રાઇસીસ પણ ખાસા એવા વોલેટાઇલ છે, અને જે ઓઇલ પ્રોડ્યુસિંગ નેશન્સ છે એમને કહ્યું છે કે હમણાં એમની પાસે કેપેસિટી નથી એક્સ્ટ્રા પ્રોડ્યુસ કરવાની, અને હમણાં આપણે બધા ઇફ એન્ડ બટ્સથી રમી રહ્યા છે. પણ ઓઇલ પ્રાઇસીસ ગિવન ધ સિચ્યુએશન કે હાઈ રહે છે, તો પછી ઇન્ડિયા માટે કયા નેગેટિવ્સ બની શકે છે? વી હોપ કે એવું ન થાય, પણ સપોઝ એવું થાય છે તો વેર ડુ વી સ્ટેન્ડ? See, I think usually it affects the transportation sector. Overall, I think inflation વધતું જાય because of higher oil prices, transportation cost વધી જાય, અને અમુક જે input prices પણ છે, paints માટે, adhesives માટે, cement માટે, I think all these costs go up. But let's look at it afterwards. I think if it does happen, how we will react, let us see. We can't say anything right now at this point of time. ડોલર ઓલમોસ્ટ 79 પર ટચ થઈ ગયું છે. એ કેટલો કન્સર્ન દેખાડી શકે છે આગળ જતાં? અને જ્યારે ડોલર અપ્રિશિએટ થાય છે, રૂપી ડેપ્રિશિએટ થાય છે, તો કયા એવા ઝોનમાં તમે જોઈ રહ્યા છો કે એ સેક્ટરને ફાયદો થઈ શકે છે? ઓફકોર્સ જે એક્સપોર્ટર્સ છે એ લોકોને સીધો ફાયદો છે, અને ઇટ્સ કમિંગ એટ ધ રાઇટ ટાઈમ ઓલ્સો. કારણ કે ધારો કે ડોમેસ્ટિક ડિમાન્ડ થોડી સોફ્ટ થતી જાય તો સડનલી રૂપી વીક થતો હોય તો દેટ રિયલાઇઝેશન્સ આર હાયર ફોર ધેમ. સો ઓન ધ હોલ સોફ્ટવેર એક્સપોર્ટ્સ છે, ફાર્માસ્યુટિકલ્સ છે, ટેક્સટાઇલ્સ છે, એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સ છે, આઈ થિંક ફોર ધેમ ઇટ ઇઝ વેરી ગુડ. અને આજકાલ ઇન્ડિયા ઇઝ બીકમિંગ ગુડ હબ ફોર એક્સપોર્ટ ઓફ ઓટો એન્ડ ઓટો એન્સિલરી એઝ વેલ. So certainly these companies will benefit, પણ જે રૂપી depreciation થઈ રહ્યું છે, that is certainly negative for FIIs, it is negative for domestic inflation. એટલે it is a complicated outcome કે depreciation ના કારણે શું impact આવી શકે. But one good thing in the rupee depreciation is that we are not the only country whose currency is being depreciated. Across the board, whether it is Chinese yuan, pound છે, યુરો છે, I think they are all depreciating against the US. કારણ કે US interest rate વધારી રહી છે, and automatically that leads to a stronger US dollar and all other currencies start to weaken. But પ્રીતિ, I think આ બધી બહુ કોમ્પ્લેક્સ વસ્તુઓ છે. ઇન્વેસ્ટરે આ બધી વસ્તુ પર વધારે પડતું ડિસ્કશન યા વિચાર નહીં કરવું જોઈએ. ફોકસ હેઝ ટુ બી ઓન ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ, સેક્ટર્સ, તમારું પોર્ટફોલિયો, હાઉ યુ કેન રીશફલ ઇટ એન્ડ હાઉ યુ કેન ગેટ બેટર રિટર્ન્સ. કારણ કે આવું માર્કેટના ઘટવા પછી ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ જરૂરથી તમને જોવા મળશે. And if you certainly are underweight or if you have cash in your portfolio, then these are good times. એબ્સોલ્યુટલી, અને એ જ તો ઇન્વેસ્ટરનો એમ હોતો હોય છે. બટ તમે કહ્યું કે જો લિક્વિડિટી હોય તો યુ હેવ ટુ ચૂઝ એન્ડ પિક યોર સેક્ટર્સ, અને ઇન્વેસ્ટ કરતા રહેવું જોઈએ ને અત્યારે એ સમય છે.
મારા ખ્યાલથી લિક્વિડિટી તો છે દીપન, બિકોઝ વચ્ચે આપણે એમ હતું કે હવે ઇન્ફ્લેશન વધી રહ્યું છે, મે બી લિક્વિડિટી નથી, પણ આપણે જે રીતે રિટેલ ઇન્વેસ્ટર્સ અને ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન્સ જે રીતે માર્કેટ ચલાવી રહ્યા છે ઇન સ્પાઇટ ઓફ એફઆઈઆઈઝ વિથડ્રોલ, તમને લાગે છે કે આગળ જતાં પણ આપણે ચલાવી શકશું? અને અત્યારે જો એઝ અ રિટેલ ઇન્વેસ્ટર મારે રોકાણની શરૂઆત કરવી હોય કે કરી લીધી હોય તો કઈ ટાઈપનો આપણો પોર્ટફોલિયો લાગવો જોઈએ, કયા સેક્ટર્સ હોવા જોઈએ, કયા સ્ટોક્સ હોવા જોઈએ? પ્રીતિ, આપણે 8 વર્ષની વાત કરી તો આઈ થિંક 8 વર્ષમાં સૌથી મોટું કોન્ટ્રીબ્યુશન રિટેલ ઇન્વેસ્ટર્સનું રહ્યું છે. 8 વર્ષ પહેલા શું રિટેલ ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ કરતા હતા અને આજે શું કરે છે એમાં જમીન આસમાનનો ફરક છે. એન્ડ માય સલ્યુટ ટુ ઓલ ધ રિટેલ ઇન્વેસ્ટર્સ. આઈ થિંક આટલું બધું માર્કેટ ઘટવા ડિસ્પાઇટ ધ ફોલ, એ લોકોનું જે કન્વિક્શન છે, એ લોકોનું જે રીતનો વિશ્વાસ છે સ્ટોક્સમાં, એ હજી સુધી બહુ જ સ્ટ્રોંગ છે એન્ડ ઇટ ઇઝ વેરી ગુડ. અને આઈ થિંક દેટ આફ્ટર મેની ટાઈમ્સ, પહેલી વાર મારી કરિયરમાં હું જોઈ રહ્યો છું કે એફઆઈનું સેલિંગ આટલું બધું આવ્યા છતાં પણ આપણું માર્કેટ હજી તરી રહ્યું છે, હજી એકદમ પાણી નથી થઈ ગયું. નહીં તો આટલું એફઆઈનું સેલિંગ જ્યારે પણ પહેલાં આવ્યું છે ત્યારે આખું આપણું માર્કેટ એકદમ ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું હોય છે. સો દેટ ઇઝ વન થિંગ વેરી પોઝિટિવ. રિટેલના પૈસા આવતા રહે છે, વિચ ઇઝ ગુડ, કારણ કે દે હેવ અન્ડરસ્ટુડ ધ લોંગ ટર્મ બેનિફિટ્સ ઓફ ઇન્વેસ્ટિંગ. અને જે બધા ઇન્ડસ્ટ્રીના માણસો છે, મ્યુચ્યુઅલ ફંડના, સ્ટોક બ્રોકરના, આઈ થિંક દે હેવ ડન અ લોટ ઓફ એડ્યુકેશન ઓફ રિટેલ ઇન્વેસ્ટર્સ. અને મારા ખ્યાલથી અગર આપણે બોટમ બની ચૂક્યું છે કે અરાઉન્ડ ધીસ લેવલ, ધારો કે માર્કેટ સ્ટેબલાઇઝ થઈ જાય છે, તો જેમ જેમ માર્કેટ વધવાનું ચાલુ થશે, યુ વિલ સી ઇવન મોર પાર્ટિસિપેશન કમિંગ ઇન ફ્રોમ રિટેલ ઇન્વેસ્ટર્સ. તો આ જે ફિનોમેના છે ઇન્ડિયન કેપિટલ માર્કેટ્સમાં પહેલી વાર જોવા મળ્યો છે એન્ડ ઇટ ઇઝ વેરી પોઝિટિવ. એન્ડ યુ આર રાઇટ, આઈ થિંક હજી પણ વી આર સીઈંગ દેટ એસઆઈપીઝમાં એવું કોઈ ખાસ ડિક્લાઇન દેખાયું નથી. ઇનફેક્ટ મોર એન્ડ મોર contributions are coming through SIPs, which is very positive for the long term of the Indian capital market and also for our economy. યુ નો એક આર્ગ્યુમેન્ટ, એક ટોક હું સાંભળી રહી હતી દીપન, અને યુ નો ઇટ વોઝ એન ઇન્ટરેસ્ટિંગ ફિનોમિના. એ વાત કરી રહ્યા હતા, આઈ ડોન્ટ નો હાઉ મચ યુ વિલ બાય દેટ લોજિક, કે જો અર્લિયર ટાઈમ્સમાં અગર જો ઇન્ફ્લેશન આવી રીતે વધ્યું હોત અને ઓઇલ પ્રાઇસીસ આટલા બધા વધ્યા હોત તો મે બી ભારતે સસ્ટેન ન કરી શકતે. બટ બિકોઝ ઓફ આઈટી સ્ટોક્સ અને આઈટીનું જે આપણે અપ્રિસિએશન જોયું છે અને જે આપણે ડિજિટાઇઝેશન ઓલ ઓવર જોઈ રહ્યા છે, એને લીધે આપણે હજી સસ્ટેન કરી શકીએ છીએ. ઇન્ડિયન ઇકોનોમી, ઇન્ડિયન માર્કેટ્સ સસ્ટેન કરી શકે છે. તમે કેટલું માનો છો આ સ્ટેટમેન્ટમાં? Absolutely. I think without export revenues, we would have been like Pakistan or Sri Lanka. So hats off to the Indian IT industry. અને એ લોકોનું પણ યોગદાન ઘણું એવું રહ્યું છે in terms of making our country self-sufficient in foreign exchange. So yes, I think, and also I think જે overseas Indian જે પૈસા મોકલે છે ઇન્ડિયામાં, I think their contribution also has to be recognized over here. So no doubt, I think એક જાતનો આપણામાં હેજ છે because of the IT industry, કે રૂપી જેમ જેમ depreciate થાય, IT industry benefits, અને જે લોકો એક્સપોર્ટના રેવન્યુઝ આવે છે એનાથી આપણે તેલ ખરીદી શકીએ છીએ. So that particular formula has worked very well for India, and it has in fact saved India from many problems in the past and even at this point of time. તમે કહ્યું કે હવે જે ક્વાર્ટરના રિઝલ્ટ્સ આવશે, ઇન્ટરેસ્ટિંગ રિઝલ્ટ્સ હશે, કારણ કે એક બિગ હોપ સાથે આગળ વધી રહ્યા છે અને મે બી એ નંબર્સ પણ કહી રહ્યા છે ને જે અત્યારે આપણને જે રિપોર્ટ્સ મળતા આવ્યા છે પહેલાં, એમાં જ એક દીપક પારેખનું પણ એક સ્ટેટમેન્ટ હતું કે ઇન્ડિયન ઇકોનોમી ઇઝ વિટનેસિંગ અર્લી સાઇન્સ ઓફ સસ્ટેનેબલ ગ્રોથ. અને એનું કારણ એ છે કે જે આપણે જે પ્રાઇવેટ કન્ઝમ્પશનમાં ઘણો બધો વધારો આવી રહ્યો છે. તમે એ જોતા કયા એવા સેક્ટર્સ પર વધારે બુલિશ છો કે જે રિઝલ્ટ્સ પર તમે લાગે છે કે આ સેક્ટરથી વિધિન ધીસ પ્રાઇવેટ કન્ઝમ્પશન એક સારો સરપ્રાઇઝ મળી શકે છે? કયા એવા સ્ટોક્સ પર તમારી નજર રહેશે? The top on the list is automobiles. અને especially જે four wheelers છે, passenger vehicles છે, I think they should do very well. આપણે જોઈ રહ્યા છે Mahindra & Mahindra is among the few stocks trading at 52-week high.
we're very positive on Maruti also. અને એના કારણે જે પણ auto ancillaries છે, I think we are very positive on those companies as well. So consumption related આપણે ધારો કે theme play કરવાનું વિચારતા હોય તો I think automobile certainly is looking good. Automobiles માં commercial vehicles also should do well. અને ખાલી એક two-wheeler company છે Aisha Motors, we are positive on that. Again, usual disclosure that we and our clients are invested in it. એ સિવાય consumptionમાં I think travel છે, retail છે, અને entertainment છે. I think these are the new FMCG stocks, the new consumption stocks. In quick service restaurants, you can include multiplex companies, you can include retail companies, especially those which have got footprint in tier 2, tier 3 towns and cities. I think all of these companies and sectors should do very well. The નામ બધા આપણે જાણીએ છીએ, આ બધા સેક્ટરમાં માર્કેટ લીડર્સ કોણ છે. I think from a medium to long term perspective, I think these companies should do very well. And on the whole, I think આ બધા જે sectors અમે list કર્યા છે, they have been able to manage inflation pretty well. એટલે I think overall they should do well. ખાલી we are trying to avoid commodities at this point of time. એટલે metal companies છે, cement companies છે. I think we'd like to avoid those stocks. But other than that, I think more or less બધા સેક્ટરમાં અમારો વ્યૂ પોઝિટિવ છે. And banks also could do very well. કેમ કે જેમ consumption વધે, there'll be requirement for more and more retail loans, so they could also benefit. અને જે capex cycle સારું એવું improve થઈ રહ્યું છે, એના કારણે banks also benefit in terms of higher demand from the corporates. અને જે અમુક જે capital goods companies છે, they also I think should do very well. જી, આઈ વોઝ જસ્ટ ગોઈંગ ટુ કમ ટુ બેન્કિંગ સેક્ટર, અને તમે એ જવાબને આપી દીધો. કારણ કે જે રીતે ક્રેડિટ ઓફટેકના એમના વધી રહ્યો છે અમાઉન્ટ, કેપેક્સ સાયકલ જે રીતે ચાલી રહી છે, કેપિટલ એક્સપેન્ડિચર પર ખાસો એવો ભાર આપવા માંગીશ, બિકોઝ એ એક ફૂલ સ્વિંગમાં આપણે પ્રોગ્રામ જોઈ રહ્યા છે. આ સેક્ટરને લગતા તમે કોઈ સ્ટોક્સ કે કોઈ રેકમેન્ડ કરવા માંગશો? See, I think capital goods first of all, there are the public sector companies, especially defense manufacturing companies છે, પણ એક જાતનું capital goods જ કહેવાય. ભારત ઇલેક્ટ્રોનિક્સ છે, હિન્દુસ્તાન એરોનોટિક્સ છે, BEML છે, પછી શિપ બિલ્ડિંગ કંપનીઝ છે, મઝગાંવ ડોક્સ, ગાર્ડન રીચ. I think આ બધી જે PSU defense companies છે, they are sitting on multi-year order book position. And earningsની વિઝિબિલિટી ત્યાં સારી છે, તો એ એક સબ સેગમેન્ટ થઈ ગયું કેપિટલ ગુડ્સનું. એ સિવાય જે એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન કંપનીઝ છે, on top of the list over there is Larsen and Toubro, અને એક niche player પણ છે ITT Cementation. We are very positive on those two companies. અને pure play engineering companies છે, એમાં we like a company called Praj Industries, which benefits from this blending of ethanol with petrol. I think a very moti opportunity chain, and government is trying to double the ethanol blending with petrol, and that will require many more distilleries for making ethanol. And Praj Industries નું ત્યાં સારું માર્કેટ શેર છે અને ટેકનોલોજીની એજ પણ છે. અને ધારો કે તમારા પોર્ટફોલિયોમાં ABB ને સિમેન્સ હોય, ABB છે, સિમેન્સ છે, or even Honeywell Automation છે, I think all of these companies also are looking at very good order book position. થોડા મોંઘા છે, એટલે I wouldn't like to buy them at these levels. But portfolio હોય તો I think they should certainly do well and you should remain invested. જી દીપન, ઓન ધેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને આ સ્પેશિયલ ઓકેઝનમાં જોડાવા બદલ. અને તમે જેમ કહ્યું કે નેક્સ્ટ 80 years વી આર ગોઈંગ ટુ બી ટુગેધર, તો મે બી આપણે વી લુક ફોરવર્ડ ટુ નેક્સ્ટ 80 years, અને તમારો સાથ અમારી સાથે બન્યો રહે. ઓલ ધ વેરી બેસ્ટ ટુ યુ, અને ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને સાથે જ ત્યારે બસ આટલું જ, પણ તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.